આજે આપણે જોઈશું કે બીજનું અંકુરણ કેવી રીતે થાય છે। સૌપ્રથમ આપણે જમીનમાં એક બીજને વાવીશું, ત્યારબાદ જમીન પર વરસાદ પડે છે અને પાણી જમીનમાં શોષાય છે। પછી સૂર્યનો પ્રકાશ જમીન પર પડે છે, માટે પાણી અને સૂર્યપ્રકાશ બંને બીજને મળવાથી તેનું અંકુરણ થાય છે અને તે વિકાસ પામે છે અને તેનું છોડમાં રૂપાંતર થાય છે। સ્તંભ આલેખ। આ આલેખ પત્રમાં આડી અને ઊભી રેખાઓ પરસ્પર કાટખૂણે દોરેલી હોય છે। આલેખ પત્રમાં અમુક લીટીઓ ઘાટા રંગની અને અમુક લીટીઓ આછા રંગની હોય છે। ઘાટા રંગની બે ક્રમિક લીટીઓ વચ્ચેનું અંતર 1 સેન્ટીમીટર હોય છે। આપણે 1 સેન્ટીમીટરના 10 સરખા ભાગ કરેલા આલેખનો ઉપયોગ કરીશું। આ આલેખમાં એક્સ અક્ષ પર ધોરણ અને વાય અક્ષ પર હાજર સંખ્યા દર્શાવેલ છે। અહીં પ્રમાણમાં વાય અક્ષ પર 1 સેન્ટીમીટર બરાબર 10 વિદ્યાર્થીઓ દર્શાવેલ છે। ધોરણ 5માં 45 સંખ્યા, ધોરણ 6માં 40 સંખ્યા, ધોરણ 7માં 50 સંખ્યા અને ધોરણ 8માં 35 સંખ્યા છે। સ્તંભ આલેખના ફાયદા। માહિતીની રજૂઆત ટૂંકી હોય છે। માહિતી લાંબા સમય સુધી યાદ રહે છે। માહિતી વચ્ચેની તુલના સરળ બને છે। માહિતી સરળતાથી અને જલ્દીથી સમજી શકાય છે। એક કરતાં વધારે બાબતોની માહિતી એક સાથે મેળવી શકાય છે। પ્રિઝમ। પ્રિઝમ ધારા પ્રકાશનું વક્રીભવન। કોઈ એક સફેદ કિરણ પ્રિઝમમાં દાખલ થાય છે। આ સફેદ કિરણ પ્રિઝમની સપાટીના કારણે જુદા જુદા મેઘધનુષ્યના કલરમાં વક્રીભૂત થાય છે। વક્રીભૂત કિરણના રંગો: જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને લાલ। હવે લંઘન ધારા પ્રકાશનું વક્રીભવન જોઈએ। લંઘન પર પ્રકાશનું કિરણ આપાત કરતાં તે સહેજ ત્રાંસુ વક્રીભૂત થાય છે। અહીં AB આપાત કિરણ છે। આ આપાત કિરણ લંઘન સાથે જે ખૂણો બનાવે છે તેને આપાત કોણ કહે છે। અહીં EF આપાત કોણ છે। આ આપાત કિરણ લંઘનમાંથી બહાર નીકળતા જે ખૂણો બનાવે છે તેને વક્રીભૂત કોણ કહે છે। ગણ પરિબળ। U સાર્વત્રિક ગણ છે। એમાં 1, 2, 3 અને 4 સભ્યો અને બીમાં 3, 4 અને 5। તો A યોગ B શોધો। A યોગ B એટલે A અને B બંને ગણના બધા સભ્યો। હવે A છેદ B શોધો। A છેદ B એટલે A ગણ અને B ગણ બંનેમાં હોય તેવા સભ્યો।